ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે દૂધની મલાઈમાંથી ઘી બનાવીશું. તેના માટે મેં અહીંયા એક મોટી તપેલીમાં 500 ગ્રામ જેટલી મલાઈ લીધી છે. તો હવે હું એમાં 1 લોટા જેટલું પાણી એડ કરીશ. હવે આપણે એમાં બ્લેન્ડર ફેરવીશું. આવી રીતના આપણે માખણ પહેલાં બનાવીશું. 5 મિનિટ માટે આપણે બ્લેન્ડર ચાલુ રાખીશું. હવે આપણું માખણ બની ગયું છે. તો હવે હું એને એક બીજા વાસણમાં લઈ લઉં છું. આવી રીતે ચમચા વડે એક બીજી તપેલીમાં બધું માખણ હું લઈ લઉં છું. પછી એને સરસથી ઠંડા પાણીથી 2 વાર ધોઈ અને પછી આપણે માખણને ગરમ કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ માખણ આપણું ફટાફટ બની ગયું છે. ઘણા લોકો જે આ માખણ કાઢી લીધા પછી જે છાશ વધે છે તેનું પનીર પણ બનાવી શકે છે અને ઘણા છાશ તરીકે ખાય પણ છે. હવે આપણું એકદમ સરસ માખણ બની ગયું છે. તો હવે હું એને ધીમા ગેસ ઉપર 10 મિનિટ ગરમ કરીશ. અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને થોડી વારે ઘીને હલાવતું રહેવાનું, એટલે ઉભરાય પણ નહીં અને નીચે બેસે પણ નહીં. જો આપણું ઘી ગરમ થઈ રહ્યું છે, હજી થોડી વાર લાગશે. હવે આપણું ઘી છૂટું પડવા માંડ્યું છે મલાઈમાંથી. તો હવે આપણે 2 મિનિટ માટે હલાવીશું. આવી રીતના સતત હલાવતા રહેવાનું લાસ્ટમાં, એટલે કે બેસે નહીં. ઘીને હવે ડબ્બામાં ગાળી લીધું છે અને હવે જો આપણું ઘી ગરમ થઈ ગયા પછી 1 ચમચી જેટલું જ કીટું નીકળ્યું છે. એકદમ સરસ ઘી ગરમ થઈ ગયું છે આપણું. જો તમને મારું ઘી પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો. નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય ગાઈસ.